खोलवाना बहाने लोकोने बंधक बनावी पैसा पड़ावाना मामले गांधीनगर पोलीसे अमदावादमां दरोडा पाड्या छे। फरार आरोपीओ संतोष रॉय अने सुशील रॉयना भाड़ाना घर अने ऑफिस पर दरोडा पाड्या जेमां पोलीसने मोटा प्रमाणमां दस्तावेजो मळी आव्या छे। आ उपरांत पोलीसे मोबाइल अने लैपटॉप पण जप्त कर्या छे। आ गैंगनी करतूतोनो पर्दाफाश थया बाद हवे गांधीनगर पोलीसे तपासनो धमधमाट शुरू कर्यो छे। पोलीस तपासमां आ कौभाड़ना मास्टर माइंड एवा बे आरोपी संतोष रॉय अने सुशील रॉयना नाम बहार आव्या। जो कि आ बंने आरोपीओ छेल्ला दसेक वर्षथी अलग अलग जग्याए भाड़े रहता होवानुं सामे आव्युं छे, जेने लईने गांधीनगर पोलीसे आरोपीना गोदरेज गार्डन सिटी पासे आवेल मकानमां सर्च कर्युं हतुं। बादमां पोलीसे तेओनी आंबावाड़ी खाते आवेल ऑफिसमां पण सर्च कर्युं हतुं, ज्यांथी पोलीसे लैपटॉप सीपीयू सहित केटलाक दस्तावेजो पण कब्जे कर्या छे, जे दस्तावेजोना आधारे पण आगामी समयमां अनेक खुलासा थई शके छे। तो गांधीनगर पोलीसे अमदावादमां पण दरोडा पाड्या छे। केटलाक लोकोने विदेश मोकलवानी लालच आपी तेमने कोलकाता अने दिल्हीमां गोंधी राख्या हता। ते बाबते जे फरार आरोपी हता सुशील अने संतोष रॉय आ बंनेने गांधीनगर पोलीसे सर्च ऑपरेशन हाथ धर्युं छे। बंने माटे गांधीनगर पुलिस द्वारा जी रीते कबूतरबाजी कौभाड़ो पर्दाफाश कर आरोपी की पूछपरछ दरमियान रोज बरोज नवा खुलासा थई रहा है। हवे जे बे भाईओना नाम आया है सुशील रॉय और संतोष रॉय, तेने लईने पुलिस द्वारा तपास करवामां आवी रही छे। आ बंने भाईओ छे ते छेल्ला दसेक वर्षथी गुजरात में अलग अलग जगह भाड़े रहता था। तेने ध्यानमां राखीने जे लोको भाड़े रहता हता ते कई जगह रहता हता, तेमना घरे हाल शुं परिस्थिति छे, क्यां भाड़े रहता हता, कोना रेफरन्सथी रहता हता, तेना लईने पोलीस द्वारा तपास करवामां आवी रही छे। गुजरेज गार्डन सिटीमां एक मकानमां तपास कर्या बाद हवे पोलीसनी टीम छे ते आंबावाड़ी खाते एक कॉम्प्लेक्समां जे एज्युकेशन प्राइवेट लिमिटेड एक कंपनी छे त्यां पोलीस द्वारा तपास करी छे। अने आप जोई शको छो हालमां दृश्यमां के जे ऑफिस छे त्यां पोलीस द्वारा तपास करवामां आवी रही छे, निवेदन नोंधवामां आवी रह्युं छे। सौथी મહત્વની બાબત તો એ છે કે જે રીતે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે, આ સમગ્ર કૌભાંડની અંદર કેટલા આરોપીઓ સંડાવેલા છે, આરોપીઓ દ્વારા કોને કોને પાસેથી કેટલા રૂપિયા પડાવવામાં આવ્યા છે, કોને બંધક બનાવવામાં આવ્યા હતા, આ તમામ બાબતોની તપાસ હાલમાં પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે। એટલે કહી શકાય કે જે રીતે આરોપીની પૂછપરછ બાદ એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે, તેને ધ્યાનમાં રાખીને પોલીસ હાલમાં તપાસ કરી રહી છે। કેમેરામેન નિલેશ સોસા સાથે રુત્વિજ સોની, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। ग्रीष्मना हत्यारा फेनिल ने धरपकड़ करवामां आवी छे। सूरतनी कामरेज पोलीसे आरोपी फेनिल ने धरपकड़ करी छे। फेनिले हत्या कर्या बाद आपघातनो प्रयास कर्यो हतो, तेने सारवार माटे खसेडवामां आव्यो हतो अने सारवार बाद हॉस्पिटलमांथी ज डिस्चार्ज थता फेनिल ने धरपकड़ करवामां आवी छे। तो गईकाले ज ग्रीष्मानी अंतिम यात्रा निकळी हती। फेनिले भर बजारमां एकतरफी प्रेममां ग्रीष्मानी गळू कापीने हत्या करी हती अने त्यारबाद पोते पण आपघातनो प्रयास कर्यो हतो, जेथी फेनिलने हॉस्पिटलमां सारवार अर्थे खसेडवामां आव्यो हतो। एने डिस्चार्ज कराया बाद सूरतनी कामरेज पोलीसे फेनिलनी धरपकड़ करी छे। ग्रीष्मानो हत्यारो फेनिल तेनी धरपकड़ करवामां आवी छे अने पोलीस वधु पूछपरछ करशे। हवे फेनिलनी धरपकड़ बाद रेंज आईजी ग्रीष्मना परिवारजनोनुं निवेदन लीधुं, ज्यां परिवारजनोए हत्यारा फेनिलने झड़पथी फांसीनी सजा थाय तेवी मांग करी छे। एकतरफी प्रेममां फेनिले ग्रीष्मानुं गळू कापी हत्या करी हती। मंगळवारे सवारे ग्रीष्मना अंतिम संस्कार कराया। परिवारजनो अत्यंत आघातमां छे अने झड़पथी न्याय मळे एवी मांग करी रह्या छे। वधती गुनाखोरीने लईने सूरत पोलीस सामे गंभीर सवालो उठी रह्या छे। ग्रीष्मानी चिता हजी तो ठंडी नथी पड़ी, त्यां ज सूरत शहर में 24 कलाक में वधु 3 हत्याओ थता खळभळाट मची गयो छे। आ मुद्दे हवे राजनीति पण तेज बनी छे। चौबीस कलाक में सूरत ना पांडेसरा, वराचा अने उधना में हत्या की 3 घटनाओ बनी अने एक ज पखवाड़िया में आ 9 हत्या थई चूकी छे। पांडेसरा में दारू पीवा मामले विवाद थयो अने एक नी हत्या थई। वराछा में टेबल मुकवा बाबते झगड़ो थता हीरा दलाल नी हत्या कराई। उधना में जेपी मिल नजीक थी एक महिला नी लाश मळी आवी, जेने लई तपास शुरू थई छे। छेल्ला 2 सप्ताहमां सूरत में हत्या, लूट, खंडणी जेवा 10 मोटा गुना नोंधाया छे, जेने पोलीस नी कामगीरी पर गंभीर सवाल उभा कर्या छे।
आ तरफ पिता आफ्रिका थी परत फरता ग्रीष्मा ना अंतिम संस्कार कराया। ग्रीष्मा की अंतिम यात्रा में परिवारजनों नु हैया फाट रुदन और कल्पान थी काळजू कपावी देनारा हता। अंतिम यात्रा में मोटी जनमेदना उमटी और अन्य की आंख खुले ए रीते आरोपी ने जाहिर में फांसी आपवानी मांग करी। कांग्रेस नेता और पूर्व केन्द्रीय मंत्री डॉक्टर तुषार चौधरी, धारासभ्य आनंद चौधरी, कांग्रेस महिला मोर्चा प्रमुख गीताबेन वाघेलाए ग्रीष्मा ने परिवारजनों की मुलाकात लई सांत्वना आपी। गोपाल इटालिया सहित आम आदमी पार्टी नेताओं पण जोड़ाया। આ ગુજરાત સરકારથી જો દીકરીઓની સુરક્ષા ના થતી હોય તો અમને લાયસન્સ આપી દો, અમને હથિયારનો લાયસન્સ આપી દો, અમે અમારી સુરક્ષા જાતે કરી લેશું। આ ગૃહમંત્રીની નૈતિક જવાબદારી બનતી હોય કે તમે તમારા શહેરને સાચવી ના શકતા હો તો તમે ગુજરાત કઈ રીતે સાચવી શકો? જ્યારે તમારા શહેરમાં 3 દિવસમાં 3 મર્ડર થતા હોય, ચોરી થતી હોય, લૂંટફાટ થતી હોય, બિલ્ડર લોકો ખંડણી ઉઘરાવવાની ફરિયાદ કરતા હોય તો એમણે નૈતિકતાના ધોરણે પણ રાજીનામું પણ આપવું જોઈએ। પોલીસનું મોરલ તોડવાનું, ફોર્સનું મોરલ તોડવાનું કામ એ કોંગ્રેસ કરી રહી છે। પોલીસ એ જનતા જનતાની સલામતી માટે હંમેશા તત્પર છે, રાજ્યની સરકાર તત્પર છે, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગૃહ ખાતું તત્પર છે અને રહેશે। એકતરફી પ્રેમમાં 12 ફેબ્રુઆરીએ ગ્રીષ્માની ખુલ્લેઆમ હત્યા કરાઈ હતી। આ પ્રકારની સનકી માનસિકતા ધરાવતા આરોપી ફેનિલ સામે રાજ્યભરમાં ઉગ્ર રોષ છે। એવો પણ ખુલાસો થયો છે કે આરોપી છેલ્લા 1 વર્ષથી ગ્રીષ્માને હેરાન કરતો હતો, પરંતુ બદનામીના ડરથી ગ્રીષ્માનો પરિવાર પોલીસ સુધી ન ગયો। કેતન પટેલ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત। રાજ્યમાં ગુનાખોરોની વધતી ઘટનાઓ મુદ્દે વિપક્ષ કોંગ્રેસે અમદાવાદમાં વિરોધ પ્રદર્શન યોજ્યું। પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર પ્રભારી રઘુ શર્મા તથા પ્રમુખ જગદીશ ઠાકોરની આગેવાનીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના ધારાસભ્યો અને કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોડાયા। સાથે સૂત્રોચ્ચાર સાથે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી, તો આ સાથે પૂતળા દહન કરી વિરોધ વ્યક્ત કર્યો। વિરોધ પ્રદર્શન કરી રહેલા જગદીશ ઠાકોર સહિતના નેતાઓની અટકાયત પણ કરાઈ। ભારતીય જનતા પાર્ટી કી સરકાર કે રહેતે ગુજરાત ભી હાલ હૈ ઓર યે કોંગ્રેસ કા પ્રદર્શન ઇસીલિયે હૈ કે ગૃહ મંત્રી કો નૈતિકતા કે નામ પર ઇસ્તીફા દેના ચાહીએ અને આવી દીકરીઓની હત્યાઓ થાય સરેઆમ ગળું રેસી રાખવામાં આવે અને છતાં એને કઈ પડી ના હોય। ગુજરાતની પ્રજાને હક છે, અમને હક છે એ રાજીનામા માંગવાનો અને વિધાનસભામાં પણ એને સામનો કરીશું। સુરતમાં મૃતક યુવતીના પરિવાર સાથે સીએમએ વાત કરી, ગ્રીષ્મા વેકરિયાના પરિવાર સાથે સીએમએ વાતચીત કરી, ઝડપથી ન્યાય મળશે તેવી સીએમએ ખાતરી આપી છે। સરકાર પાછી પાની નહીં કરે તેવું કહ્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે। સરકાર પરિવારની સાથે જ છે, પરિવારે સીએમ સમક્ષ હત્યારા અને ફાંસી સજાની માંગ પણ કરી છે। તંત્રને એકદમ કડક કરો અને આમને બંને એટલી વહેલામાં વહેલી તકે ફાંસીની સજા અપાવો સર, એવી અમારે ગુજરાતમાં ફરી વખત ન બને, કોઈ બેન દીકરી સાથે ફરી વખત આવું ના થાય એના માટે પૂછે રાખો। તારા 2-3 વાર મને જાણ કરી આવી, એમના પપ્પા આજે અહીંયા આવ્યા છે। ગ્રીષ્માની હત્યા મામલે આરોપી ફેનલ વિરોધી ઝડપથી ચાર્જશીટ ફાઇલ કરવા અને ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવા કામરેજના ધારાસભ્ય વીડી ઝાલાવાડિયાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે। ગૃહમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી પણ આ કેસની અંદર તાત્કાલિક નિરાકરણ થાય અને ચાર્જશીટ તુરંત મુકાય અને ફાસ્ટ કોર્ટની અંદર આ કેસ ચાલે અને કડકમાં કડક એમને સજા અપાય તો એક દાખલો બેસે કે ક્યારેય પણ કોઈ યુવાન આવી હિંમત ન કરે। ડીજીપીએ ભાવનગરના મૃતક પોલીસ કર્મીઓના પરિવારજનોની મુલાકાત લીધી। મૃતક હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈના પરિવારને 1,40,00,000ની સહાયનો ચેક આપ્યો, અન્ય મૃતકોના પરિવારને 65,00,000ની સહાય અપાઈ। ડીજીપીએ ટ્વીટ કરીને જાણકારી આપી છે આ અંગે। મંગળવારે રાજસ્થાનમાં ભાવનગરના 4 પોલીસ કર્મીઓને અકસ્માત નડ્યો હતો। અકસ્માતમાં 4 પોલીસ કર્મીઓના મોત થયા હતા, તેઓ આરોપીને લઈને દિલ્હીથી પરત આવી રહ્યા હતા તે વખતે તેમને અકસ્માત નડ્યો।
રાજકોટમાં ભૂમાફિયાઓના આતંકથી એક સોસાયટીના લોકો ચાર વર્ષથી પરેશાન છે. જોકે આજ દિન સુધી આ સમસ્યાનું કોઈ સમાધાન નથી આવ્યું અને ફરી એક વખત સ્થાનિકો અને ભૂમાફિયાઓ વચ્ચે ઘર્ષણ થયું. આ દ્રશ્ય રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલી રાધેકૃષ્ણા સોસાયટીના છે કે જ્યાં સોમવારે રાત્રે એક ટોળો ધસી આવ્યો, સ્થાનિકો સાથે મારામારી કરી. સ્થાનિકોનો આરોપ છે કે પાંચ ભૂમાફિયાઓ નશો કરેલી હાલતમાં સોસાયટીમાં ઘૂસી આવ્યા અને હુમલો કર્યો, જેમાં એક વ્યક્તિ ઘાયલ થઈ ગઈ. સ્થાનિકોનો આરોપ છે કે ઓછી કિંમતમાં મકાન ખાલી કરાવવા માટે ભૂમાફિયાઓ છેલ્લા ચાર વર્ષથી હેરાન કરે છે. સ્થાનિકોના આરોપ પ્રમાણે ભૂમાફિયાઓ 70-70 લાખના મકાન 18 કે 20 લાખમાં વેચી દેવા દબાણ કરે છે અને ઇનકાર કરવા પર હુમલા કરી ધમકાવે છે. છેલ્લા ચાર વર્ષથી આ ભૂમાફિયાઓ છે, જે સસ્તા ભાવે અમારી જે સોનાની લગડી સમાન જમીન છે એ પડાવી લેવા માંગે છે, કે જે અત્યારે 80-90 લાખ રૂપિયાની કિંમત ગણાય છે, જે 20-20 લાખ રૂપિયામાં માનસિક ત્રાસ દઈ અને જમીન છે એ પડાવી લેવા માંગે છે. કાલે રાતે એ લોકો 5 જણા દારૂ પી અને અમારી જે ગાડી છે, વાહન છે, એમાં નુકસાન કર્યું, તો અમે એને રોકવાની કોશિશ કરી તો સામે એમને પાણા માર્યા. ને 3-4 વર્ષથી આ ભૂમાફિયાનો ત્રાસ સહન કરી. કાલ રાત્રે 5-6 જણા દારૂ પીને ડિંગલ કરતા હતા, અમે કહેવા ગયા તો ધોકા અને પાણા લઈને મારવા દોડ્યા અને બૈરવને 2 ફાર્મ ગાયરું દે છે. અહીંયા શેરીમાં બૈરવને હાલવા જેવું નથી રહેવા દેતા અને કાચ ગાડીના કાચ ફોડી નાખ્યા અને અમને 4 જણાને લાગ્યું, 1 જણો સિરિયસ છે, એ વોકાટમાં દાખલ કર્યો છે. ગાડીના કાટ તૂટેલા છે અને એક વ્યક્તિ ઇન્જર્ડ છે, સામેના પક્ષે પણ 2 વ્યક્તિ ઇન્જર્ડ છે. બંનેની સામસામે ફરિયાદની કાર્યવાહી ચાલુ છે અત્યારે અને આ પ્રશ્ન 4-5 વર્ષ જૂનો છે. એ અગાઉ પણ આની આ જગ્યાએ ફરિયાદ લીધેલી છે. 1 વર્ષ કન્ટિન્યુઅસ અહીંયા બંદોબસ્ત રાખેલો છે અને ત્યાર પછી વચ્ચે કોરોનાની કામગીરીને લીધે જે પોલીસની ઘટ પડી એને કારણે બંદોબસ્ત ટેમ્પરરી હટાવેલો. વિવાદ 4 વર્ષથી ચાલી રહ્યો છે. પોલીસ અત્યાર સુધી શું કરી રહી છે એ એક ગંભીર સવાલ છે. સ્થાનિકોના આરોપ મુજબ પોલીસની મિલીભગત છે. પરિણામે સવાલ ઉઠી રહ્યા છે કે શું ભૂમાફિયાઓને પોલીસનું રક્ષણ છે? સામાન્ય નાગરિકોને હેરાન કરાય છે, છતાં પણ પોલીસ ચૂપ કેમ છે? વારંવાર સ્થાનિકોને મકાન ખાલી કરવાની ધમકી કેમ અપાય છે? ક્યાં સુધી સ્થાનિકો ભૂમાફિયાઓથી પરેશાન થતા રહેશે? અંકિત પોપટ, News 18 ગુજરાતી, રાજકોટ. રાજકોટમાં ભૂમાફિયાએ કરેલ હુમલાનો મામલો યુનિવર્સિટી પોલીસે 4 આરોપીઓ વિરુદ્ધ નામજોગ ગુનો નોંધ્યો છે. રવિ વાઢેર, હિરેન વાઢેર, વિજય રાઠોડ અને પરેશ ચૌહાણ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. હત્યાના પ્રયાસ સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયો છે. તો ભૂમાફિયાઓ આ સોસાયટીના રહીશોને સસ્તા ભાવે મકાન વેચવા માટે દબાણ કરતા હતા. છેલ્લા 4 વર્ષથી આ મુદ્દો ઉઠેલો છે. સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. તો આ સાથે હાલ સમાચારમાં રોકાઈશું એક બ્રેક માટે. વેલકમ બેક. અમદાવાદમાં રોડની ગુણવત્તા સામે ફરી સવાલ ઉભા થયા. શહેરના વિરાટનગરમાં ખારીકટ કેનાલ નજીક બનેલા રોડની નબળી ગુણવત્તાનો News 18 ગુજરાતીએ પર્દાફાશ કર્યો અને તંત્ર દોડતું થયું. આ દ્રશ્ય અમદાવાદના વિરાટનગરના છે, જ્યાં ખારીકટ કેનાલ નજીક AMC એ 24 કલાક પહેલા બનાવેલા રોડ પરથી પસાર થવું મુશ્કેલ બની ગયું. રોડ બન્યાના 24 કલાક બાદ પણ રોડ પરથી પસાર થનારના ચપ્પલ ચોંટી ગયા, વાહનોના ટાયર ચોંટી ગયા. News 18 ગુજરાતીએ સ્થાનિકોની આ વ્યથા રજૂ કરતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હિતેશ બારોટ ખુદ દોડી આવ્યા અને રોડની ગુણવત્તાની ચકાસણી કર્યા બાદ સ્વીકાર્યું કે જરૂર કરતા વધુ ડામરનો ઉપયોગ કરાયો છે. જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાશે. નેતા વિપક્ષ શહેજાદ ખાન પઠાણે પણ રોડના કામમાં સતત ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ લગાવ્યો. આ બેદરકારી છે, કોન્ટ્રાક્ટરની કે અધિકારીની જેની બેદરકારી છે એની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. સબકે બૂટ ખરાબ હો ગઈ, કિસી કી ગાડી ખરાબ હો ગઈ, જો લેવલ પે ભ્રષ્ટાચાર ચલ રહા હૈ રોડ એન્ડ બિલ્ડિંગ કમિટી મેં, કરોડો રૂપિયે કે ટેન્ડર નિકાલે જાતે, અબાઉ ભાવ મેં દિયે જાતે, બારિશ હોતી હૈ રોડ ધુલ જાતે, ઉસકે લિયે ટેન્ડર નિકાલે જાતે, ઉસમે ભ્રષ્ટાચાર હોતા હૈ. સમસ્યાની જાણ થતાં સ્ટેન્ડિંગ ચેરમેન દોડી આવ્યા એ આવકાર્ય છે, પરંતુ અહીં પહોંચ્યા બાદ રજૂઆત કરી રહેલા લોકો વચ્ચે તેઓ લાજવાના બદલે ગાજ્યા અને જાણે પ્રજાનું અપમાન કરતા હોય તેવા શબ્દો ઉચ્ચાર્યા.
પકડી લીધું અને અમે અમે દેખાવ કરો. અરે દેખાય, મારે દેખાવાનું નથી, મારે દેખાડવું નથી. આ જે છે વ્યથા, અમારી વ્યથા બોલે છે સાહેબ. વ્યથા ને વ્યવસ્થા માટે જાય ને, 900 કરોડ આપ્યા છે, એનું કામ ક્યારે નથી હાલે જ નથી. તમે 900 કરોડ કે 9000 કરોડ ચોમાસામાં નવા બનેલા રોડ તૂટી જવા એ શહેરની સામાન્ય સમસ્યા બની ચૂકી છે અને હવે આ પ્રકારની રોડની ગુણવત્તાથી અનેક સવાલ ઉઠી રહ્યા છે. પ્રણવ પટેલ, News18 ગુજરાતી, અમદાવાદ. તો આ સાથે અત્યારે સમાચારમાં બસ આટલું જ. નમસ્કાર. ન્યૂઝ હેડલાઇનના પ્રાય